नमस्कार विद्यार्थी भाई बहनों, ફરીથી એકવાર સીપી એજ્યુકેશન ચેનલ માં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણે ધોરણ 12 સાયન્સ ભૌતિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 4 ગતિમાન વિદ્યુતભારો અને ચુંબકત્વ ચાલી રહ્યું છે તેને આગળ જોવાનું છે. દોસ્તો, આપણે લાસ્ટ લેક્ચર ની અંદર સાયક્લોટોન શું છે, સાના માટે વપરાય છે, તેની રચના આપણે ભણી ગયા છીએ. ओके दोस्तों, तो आपने सर्वप्रथम पहला एक थोड़ा हाइलाइट जो ली के साइक्लोटोन शू छे. तो दोस्तों, आपने જોયું તે પ્રમાણે આલ્ફા કણ, પ્રોટોન, ડ્યુટેરોન જેવા આયનો ને ખૂબ જ ઊંચી ઊર્જા સાથે પ્રવિગિત કરવા માટેનો સાયક્લોટોનિક સાધન છે જે આપણે જોઈ ચૂક્યા છીએ. દોસ્તો, તેને શોધનાર વૈજ્ઞાનિક કોણ તો એમએસ લિવિંગસ્ટોન અને ઇઓ લોરેન્સ નામના વૈજ્ઞાનિકે શોધ્યું હતું. કેમ શોધ્યું હતું? તો ન્યુક્લિયસ ની બંધારણ ની જાણ આપવા માટે, ઓળખ આપવા માટે શોધ્યું હતું. દોસ્તો, ઓકે, તો સાયક્લોટોન વિશે આપણે માહિતી મેળવેલી છે, સાયક્લોટોન ની રચના પણ આપણે સમજેલી છે, અને આજે દોસ્તો અતિ મહત્વનો ક્વેશ્ચન કહી શકાય કે જે પરીક્ષાની અંદર પૂછાય તો 3-4 ગુણ ની અંદર પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે કે સાયક્લોટોન નું કાર્ય. પ્રશ્ન એવો છે કે સાયક્લોટોન નું કાર્ય, મતલબ સાયક્લોટોન કયું કાર્ય કરે છે એ સમજાવવાનું છે. દોસ્તો, આ આકૃતિ આપણે કાલ દોરી લીધી, અત્યારે મેં ફરીથી દોરી લીધી છે કારણ કે આપણને પૂરેપૂરી જાણકારી મળી રહે. દોસ્તો, કાલે આપણે લાસ્ટ ટાઈમ શીખ્યા હતા કે સાયક્લોટોન ની રચના માટે બે ડીસ લેવામાં આવે છે, જે અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે હોવાથી તેને આપણે ડીસ કહેતા હતા. ધાતુના એક ડી આકારના નળાકાર પાત્ર, જે ધાતુના ડી આકારના પાત્રો લીધા હતા, જે બે ડી આકારના હતા, અંગ્રેજી મૂળાક્ષર ડી આકારના હોવાથી આપણે એને ડીસ કીધું હતું. ઓકે દોસ્તો, તો આ ધાતુના પાત્ર પર વિદ્યુતભારિત કણ જે છે એના ઉપર વિદ્યુત ક્ષેત્રની, દોસ્તો ખાસ યાદ રાખજો, અસર થતી નથી. જે આ ધાતુનું પાત્ર છે એ વિદ્યુતભારિત કણ પર વિદ્યુત ક્ષેત્રની અસર થતી નથી. કેમ? કારણ કે વિદ્યુત ક્ષેત્ર એ ડીશમાં પ્રવેશી શકતું નથી. વિદ્યુત ક્ષેત્ર છે એ ડીશની અંદર પ્રવેશી શકતું નથી. એટલે ખાસ યાદ રાખજો, ધાતુના પાત્રોમાં વિદ્યુત ભારિત કણ પર વિદ્યુત ક્ષેત્રની અસર થતી નથી, કારણ કે વિદ્યુત ક્ષેત્ર એ ડીશમાં પ્રવેશી શકતો નથી. ઓકે, બીજા નંબરે દોસ્તો, આપ આકૃતિ અહીંયા જોઈ શકો છો. આકૃતિની અંદર જે મિડલમાં પી પોઈન્ટ છે, એ પી પોઈન્ટ ઉપર ધન આયન કે ઋણ આયન, ધન આયન હોય કે ઋણ આયન, એ કણને શું કરવામાં આવે છે? તો મુક્ત કરવામાં આવે છે. દાખલા તરીકે માનો કે આપણે પ્રોટોન ને મુક્ત કરેલો છે. ઓકે દોસ્તો, તો મોટા ભાગના સમય માટે શું થશે? તો વિદ્યુતભારિત કણ આ બે ધાતુ જે છે એ ડીશની અંદર શું કરશે? ગતિ કરશે. આપણે જે ધન વિદ્યુતભારિત કે ઋણ વિદ્યુતભારિત, મેં તમને કીધું કે પી આગળ ત્યાં શું કરવામાં આવે છે? મુક્ત કરવામાં આવે છે. અહીંયા મેં કોને મુક્ત કર્યો છે? તો પ્રોટોન ને. હવે જેટલો મોટા ભાગનો સમય હશે દોસ્તો, એ સમયમાં વિદ્યુત ભારી જે કણ છે એ ધાતુની જે બે ડીશ છે એની અંદર શું કરશે? ગતિ કરશે. હવે વિદ્યુત ભારી કણ બે ડીશની અંદર ગતિ કરશે તો શું થશે દોસ્તો? તો ચુંબકીય ક્ષેત્ર બી, ચુંબકીય ક્ષેત્ર બી છે એને અસર કરશે. દોસ્તો ફરીથી યાદ રાખજો, જે આ વિદ્યુત ભારી કણ છે એ ડીશની અંદર ગતિ કરશે ત્યારે ચુંબકીય ક્ષેત્ર બી ને શું કરશે? અસર કરે છે. ઓકે, તો અહીંયા લખેલું છે, પરંતુ વિદ્યુત ભારિત કણ ચુંબકીય ક્ષેત્ર બી ને શું કરે છે? અસર કરે છે. અને જે આ કણ છે એ ડી ની અંદર કેવા માર્ગે ગતિ કરે છે? તો આપ જોઈ શકો છો, વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે. કેવા માર્ગે ગતિ કરે છે દોસ્તો? વર્તુળાકાર માર્ગે ગતિ કરાવે છે. ઓકે દોસ્તો, જેટલી વખત દોસ્તો એ એક ડીશ માંથી બીજી ડીશ માં, જેટલી વખત એક ડીશ માંથી બીજી ડીશ માં જાય એટલી વાર વિદ્યુત ક્ષેત્ર ની શું થાય છે? તો એના ઉપર અસર થાય છે. દોસ્તો ખાસ યાદ રાખજો કે આ વિદ્યુતભારી કણ છે એ વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે, જ્યારે એક ડીશ માંથી બીજી ડીશ માં જશે ત્યારે વિદ્યુત ક્ષેત્ર ની એના ઉપર શું થશે? અસર થાય છે. ઓકે દોસ્તો, તો હવે એનાથી આપણે આગળ જોઈએ તો જે વિદ્યુત ક્ષેત્ર છે એની જે દિશા છે, આ કણની ગતિ હોય છે એની સાથે અનુરૂપે વારા ફરતી શું કરે? તો ઉલટ સુલટ બદલાય કરે. જે કણ ગતિ કરે છે વર્તુળાકાર માર્ગે,
તો એની અંદર જે વિદ્યુત ક્ષેત્રની દિશા છે એ આ કણની ગતિ સાથે વારાફરતી શું કરશે ઉલટસુલટ થઈ જશે કેમ ઉલટસુલટ થાય છે તો જે કણ છે એ શું થાય છે પ્રવેગી થાય છે જે કણ છે એ શું થશે પ્રવેગી થશે અબ પ્રવેગી થશે તો પ્રવેગના કારણે એ કણને શું મળશે તો ઊર્જા મળશે વિદ્યુત બારી જે કણ છે એ અંદર શું થાય છે એની વિદ્યુત ક્ષેત્રની દિશા ઉલટસુલટ થાય છે कण प्रवेगित प्रवेगनाकार मार्गनी त्रिज्या शू थे दोस्तों अहने आकार मे केव आकार छे? तो स्पाइरल आकार केव आकार हो तो आ मार्ग ना आकार केव हो स्पाइरल आकार हो ओके दोस्तों હવે કોઈ પણ એક ડીસ હોય એમાં અર્ધવર્તુળાકાર માર્ગ એટલે કે d/2 જેટલા સમયમાં t એટલે t/2 જેટલા સમયમાં બે ડીસમાંથી વિદ્યુત ક્ષેત્રમાં પ્રવેશે બે ડીસની વચ્ચે જે વિદ્યુત ક્ષેત્રની અંદર પ્રવેશે તો શું થશે તો સમય t is equal to આપણે સૂત્ર ભણી ગયા છે ભાગ 4 ની અંદર t is equal to 1 upon mu तो 1 upon mu बराबर શું લખાય તો t ની જગ્યાએ 2 pi m upon qb લખાય જે આપણે ભાગ 4 ની અંદર ભણી ગયા છે થિયરી આખી તો t is equal to 2 pi m upon qb અને t ની જગ્યાએ 1 upon mu લખી શકો mu શોધવા માટે ઉલટાઈ દો તો mu is equal to શું થશે તો mu is equal to qb upon 2 pi m ફરીથી બોલું છું દોસ્તો આ આવૃત્તિ mu બરાબર શું થશે qb upon 2 पाई एम અહીંયા જે આવૃત્તિ મળી દોસ્તો એને આપણે સાયક્લોટોનની આવૃત્તિ પણ કહે છે અહીંયા જે આપણે આવૃત્તિ મળે છે દોસ્તો એને શું કહે છે સાયક્લોટોનની આવૃત્તિ કહે છે દોસ્તો જે આવૃત્તિ મળે છે એ ઝડપ વેગમાન કે ગતિ ઊર્જા એના ઉપર આધારિત હોતો નથી ખાસ યાદ રાખજો દોસ્તો અહીંયા જે આપણે સાયક્લોટોનની આવૃત્તિ મળે છે એ ઝડપ વેગમાન કે ગતિ ઊર્જા પર આધારિત હોતો નથી હવે દોસ્તો આપણે અહીંયા જે આવૃત્તિ મળી છે સાયક્લોટોનની એનું મે નામ આપ્યું છે મ્યુ ઈ એનું મે નામ શું આપ્યું છે મ્યુ ઈ પરંતુ દોસ્તો આપણે જે એસી વોલ્ટેજની આવૃત્તિ છે જેને હું નામ આપું એસી ઉપરથી મ્યુ એ તો જે મ્યુ એ એવી રાખો તમે કે જે અર્ધ પરિભ્રમણ થાય એસી વોલ્ટેજની આપણી આવૃત્તિ છે મ્યુ એ એને એવી રાખો કે જે અર્ધો પરિભ્રમણ થાય ત્યારે ડીસ પરની જે દિશા છે એ ધ્રુવીયતા કહેવાય દિશા કો એ તમારી શું થશે બદલી જશે એટલે ધ્રુવની દિશા શું થઈ જશે બદલી જશે ઓકે ક્યારે તો જો મ્યુ એ બરાબર મ્યુ સી હવે જો થશે ત્યારે શું થશે દોસ્તો તો અનુનાદ થાય છે શું થાય છે અનુનાદ થાય છે ઓકે દોસ્તો હવે દોસ્તો જ્યારે જ્યારે પણ ધન આયન લો તમે અને એ ધન આયન એક ડીસ ઉપર આવે ત્યારે બીજી ડીસ ઓટોમેટિક ઋણ સ્થિતિમાં ની હોય જ્યારે એક ધન આયન એક જે ધન આયન છે એ એક ડીસ ઉપર આવે ત્યારે ઓટોમેટિક બીજી ડીસ છે એ કેવી હોય તો ઋણ સ્થિતિમાં હોય છે કેમ કારણ કે આયનો શું થાય છે તરીકે લખી શકીએ 1 by 2 mv square અને e is equal to શું થશે તો ev તો 1 by 2 mv square is equal to ev અનુસાર શું થતા જશે તો વધે છે ઓકે દોસ્તો હવે વર્તુળાકાર માર્ગ માટે આપણે જે કેન્દ્રગામી બળ લાગે છે એના બરાબર ચુંબકીય બળ બંને સરખાઈ દો તો સૂત્ર છે કેન્દ્રગામી બળનું mv square upon r ચુંબકીય બળનું સૂત્ર છે qvb બંને બાજુથી vv ઉડાડી દો તો શું થશે mv upon r is equal to qb થઈ જશે r ને કરતા બનાવો તો r is equal to mv ભાગ્યા qb અને mv ની જગ્યાએ p લખો તો r is equal to p ભાગ્યા qb આને હું આપી દઉં છું સમીકરણ નંબર 2 જે આપણે ભાગ 4 ની અંદર થિયરી શીખ્યા હતા એની અંદર આ સૂત્ર તારવી ચૂક્યા છીએ ઓકે દોસ્તો તો ફરીથી બોલું છું જે વર્તુળાકાર માર્ગની ત્રિજ્યા r શું મળશે mv / qb જ્યાં mv બરાબર શું લખાય
વેગમાન તરીકે p તો p અપોન qb ઓકે દોસ્તો હવે આપણને ખબર છે જેમ વેગમાન વધે દોસ્તો વેગમાન વધે તેમ વર્તુળાકારની ત્રિજ્યામાં પણ શું થાય છે વધારો થાય છે હવે દોસ્તો જે આ સમીકરણ મળ્યું એમાં દોસ્તો જેટલી વખત કણની ગતિ ઊર્જા વધે જેટલી વખત કણની ગતિ ઊર્જા વધશે તેમ તેના ગતિમાનની ત્રિજ્યામાં પણ શું થશે દોસ્તો વધારો થશે તેમ તેના ગતિમાનની ત્રિજ્યામાં પણ શું થશે વધારો થશે તો દોસ્તો આ સમીકરણ જે આપણે લીધું બીજા નંબરનું સમીકરણ એની પરથી હું v ને કરતા બનાવું ઝડપ તો v = શું થશે તો r ક્યાં જશે ગુણાકારમાં m ક્યાં આવી જશે ભાગાકારમાં દોસ્તો હવે કેવું થશે હવે થશે કેવું એ આપણે સમજીએ તો દોસ્તો અહીંયા કેવું બનશે કે જ્યારે જ્યારે વિદ્યુત ભારિત કણ છે તમારી પાસે જ્યારે વિદ્યુત ભારિત કણ છે એ એટલી બધી ગતિ ઊર્જા મેળવશે કે જ્યારે એની ગતિમાનની ત્રિજ્યા વધતી જાય અને જ્યાં સુધી આયનો તમારા છે એટલી બધી ઊર્જા પ્રાપ્ત કરે કે જ્યારે ગતિમાનની ત્રિજ્યા જેટલી થઈ જાય અહીંથી શું થશે દોસ્તો તો આપણે સમજીએ પ્રમાણે કે આ આયન છે અહીંથી એક ડિશમાં પ્રવેશ્યો તો ઓટોમેટિક બીજી ડિશ ઋણ સ્થિતિમાં આવી ગઈ ઓકે ફરીથી એ અહીંયાથી આમાંથી પ્રવેશશે અંદર જેમ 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 અહીંયાથી વર્તુળાકારમાં જેમ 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 વધતા જશે એટલે પ્રવેગિત એના પ્રવેગિત વધતા જશે પ્રવેગિત થતા જશે એ આયનો તો એના ગતિમાર્ગની જે ઊર્જા છે એ એટલી બધી ઊંચી થશે કે વર્તુળાકાર માર્ગની ત્રિજ્યા વધતી જશે ક્યાં સુધી થતી જશે તો એના જે ગતિમાર્ગની જે ત્રિજ્યા છે ક્યાં સુધી થશે તો એના જે ગતિમાર્ગની ત્રિજ્યા છે એ d ની ત્રિજ્યા જેટલી થઈ જાય દાખલા તરીકે ગતિમાર્ગની ત્રિજ્યા r છે અને d ની ત્રિજ્યા કેપિટલ લો તો આ સ્મોલ r બરાબર કેપિટલ r થઈ જાય ત્યાં સુધી શું થશે દોસ્તો પ્રવેગિત થશે એટલી ઊર્જા વધતી જશે ઓકે તો દોસ્તો d ની ધાર પાસે કણની ઝડપ કેટલી મળશે તો મેં તમને કહ્યું પ્રમાણે v ને કરતા બનાવ તો r ક્યાં જશે ગુણાકારમાં તો qbr અહીંયા r સ્મોલ r વર્તુળાકારની ત્રિજ્યા d ની ત્રિજ્યા જેટલી થઈ ગઈ તો હું કેપિટલ r લખી શકું m ક્યાં આવી જશે ભાગાકારમાં તો v is equal to qbr upon m ઓકે દોસ્તો હવે દોસ્તો આપણે આયનોની ગતિ ઊર્જા શોધીએ તો ગતિ ઊર્જાનું સૂત્ર કયું છે તો આપણને ખબર છે 1/2 mv² 1/2 mm ના પણ v બરાબર શું તો હું આ લખી શકું સમીકરણ 3 પરથી qbr upon m તો અહીંયા મૂકી દો qbr upon m નો સ્ક્વેર સો શું થશે 1/2 mm ના m q સ્ક્વેર b સ્ક્વેર r સ્ક્વેર upon m સ્ક્વેર mm એ ઉડી જશે તો 1/2 q સ્ક્વેર b સ્ક્વેર r સ્ક્વેર upon m આ જે સમીકરણ મળે છે એને નંબર આપી દઉં છું 4 તો દોસ્તો અહીં સમીકરણ 1 મળ્યું અને સમીકરણ 4 મળ્યું તેના ઉપરથી આપણે શું તારણ કાઢી શકીએ સમીકરણ 1 મળ્યું અને સમીકરણ 4 મળ્યું તો એના ઉપરથી આપણે શું તારણ કાઢી શકીએ કે દોસ્તો તારણ એવું નીકળે કે જ્યારે આયનોનો એક પરિભ્રમણ થાય આયનોનો એક પરિભ્રમણ થાય ત્યારે એના ઉપર જે લાગતો સમય છે એના ઉપર જે લાગતો સમય છે અથવા એની આવૃત્તિ લાગતો સમય લો અથવા એની આવૃત્તિ છે એ ઝડપ તેની ઝડપ અથવા ત્રિજ્યા એના ઉપર આધારિત નથી ફરીથી બોલું છું દોસ્તો કે સમીકરણ 1 અને જે ચોથું સમીકરણ એના ઉપરથી આપણે શું તારણ કાઢી શકીએ કે દોસ્તો એમનું જે અર્ધ પરિભ્રમણ થાય એના માટે લાગતો સમય અથવા દોસ્તો આવૃત્તિ એના માટે કણની ઝડપ અને ત્રિજ્યા ઉપર આધારિત છે નહીં અને બીજા નંબરે દોસ્તો કે પરંતુ તેની ગતિ ઊર્જા છે એની ગતિ ઊર્જા છે એ વર્તુળ માર્ગની તેના પર આધારિત છે તો ત્રિજ્યા વર્તુળ માર્ગની ત્રિજ્યા પર શું છે આધારિત છે કેમ દોસ્તો આધારિત છે તો આપણને ખબર છે કે વર્તુળાકાર માર્ગની ત્રિજ્યા સ્મોલ r એ d ની ત્રિજ્યા કેપિટલ r જેટલી થાય ત્યારે એ શું થશે પ્રગી થઈને બહાર નીકળી જશે ઓકે દોસ્તો તો આ સાયક્લોટોનનું કાર્ય અતિ મહત્વનું છે પરીક્ષા માટે ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ઘણી વખત પૂછાઈ ચૂક્યું છે અને પૂછાવાની શક્યતા પણ છે અને જ્યારે આ થિયરી પૂછાય છે ત્યારે 3-4 ગુણની અંદર દોસ્તો પૂછાય છે તો જરૂર તૈયાર કરી નાખજો ઓકે દોસ્તો હવે આપણે દોસ્તો શીખવાના છીએ સાયક્લોટોનના ઉપયોગો અને સાયક્લોટોનના ઉપયોગો શીખી અને એક્ઝામ્પલ જોવાના છીએ તો આવો દોસ્તો આપણે જોઈએ સાયક્લોટોનના ઉપયોગો હવે આપણે જોઈએ સાયક્લોટોનના ઉપયોગો
જો દોસ્તો સાયક્લોટોન નો ઉપયોગ કેમ થાય છે એના વિશેની આપણે માહિતી મેળવવાની છે તો સૌપ્રથમ પહેલો ઉપયોગ છે કે સાયક્લોટોન ના ઉપયોગ દ્વારા તેના દ્વારા પ્રવેગી થયેલા ઊંચી ઊર્જા વાળા આયનો જે પ્રવેગિત કરતા દોસ્તો એ ઊંચી ઊર્જા વાળા આયનોને ન્યુક્લિયસ ઉપર પ્રતારિત કરવા માટે થાય ન્યુક્લિયસ ઉપર આપણે શું કરવાના છે પ્રતારિત કરવાના છે એનાથી શું થશે તો ન્યુક્લિયસ ની પ્રક્રિયાનો અભ્યાસ થશે એટલે ન્યુક્લિયસ ઉપર પ્રતારિત કરીને પરિણામે ન્યુક્લિયસ ની પ્રક્રિયાનો અભ્યાસ કરવા માટે થાય છે જેથી ન્યુક્લિયસ નું આપણે બંધારણ જાણી શકીએ તો સાયક્લોટોન નો પહેલો ઉપયોગ શું છે દોસ્તો કે સાયક્લોટોન ના ઉપયોગ દ્વારા પ્રવેગી થયેલા ઊંચી ઊર્જા વાળા આયનો જે પ્રવેગી થયેલા છે એ ઊંચી ઊર્જા વાળા આયનોને ન્યુક્લિયસ ઉપર પ્રતારિત કરીને પરિણામે ન્યુક્લિયસ ની પ્રક્રિયાનો અભ્યાસ કરવા માટે થાય છે જેથી ન્યુક્લિયસ ની બંધારણ આપણે શું કરી શકીએ જાણી શકીએ નંબર બીજો ઉપયોગ શેના માટે થાય તો એ ઘન પદાર્થો હોય જે ઘન પદાર્થો એમાંથી બીજા આયનોને શું કરવાના છે તો ઘુસાડવાના છે જે ઘન પદાર્થો છે એમાં બીજા આયનોને ઘુસાડી એના ગુણધર્મો બદલવા માટે થાય અથવા નવા પ્રકારના દ્રવ્યો બનાવવા માટે થાય એટલે સાયક્લોટોનનો બીજો ઉપયોગ શેના માટે છે તો ઘન પદાર્થોમાંથી બીજા આયનોને ઘુસાડીને તેમના ગુણધર્મો બદલવા માટે અથવા નવા પ્રકારના દ્રવ્યો બનાવવા માટે થાય છે અને ત્રીજો ઉપયોગ શેમાં થાય દોસ્તો તો હોસ્પિટલમાં રેડિયો એક્ટિવ પદાર્થો બનાવવા માટે થાય છે આ ખાસ યાદ રાખજો દોસ્તો ત્રીજો ઉપયોગ છે સાયક્લોટોનનો એ શેના માટે થાય છે તો હોસ્પિટલમાં રેડિયો એક્ટિવ પદાર્થો બનાવવા માટે થાય છે કેમ તો જે રોગનું નિદાન અથવા તેનું નિવારણ કરવા માટે શું થાય છે ઉપયોગી છે તો આ હતા દોસ્તો સાયક્લોટોનના ઉપયોગો ઓકે દોસ્તો હવે જે આપણે વણ્યા થિયરી સાયક્લોટોનના કાર્યમાં જે સૂત્ર તારવ્યા છે એ સૂત્રને અનુલક્ષીને આપણે એક્ઝામ્પલ ગણવા જઈ રહ્યા છે જે એક્ઝામ્પલ નંબર છે 4 અહીંયા દોસ્તો લખ્યું છે સાયક્લોટોનના દોલનની આવૃત્તિ 10 મેગાહર્ટ્ઝ છે આવૃત્તિનો સિમ્બોલ લખી દઉં મ્યુ તો મ્યુ બરાબર દોસ્તો 10 મેગાહર્ટ્ઝ મેગા કન્વર્ટ કરો એટલે 10^10^6 હર્ટ્ઝ થઈ જશે ઓકે દોસ્તો આગળ આપ્યું છે પ્રોટોનને પ્રગિત કરવા માટે કેટલું ચુંબકીય ક્ષેત્ર જરૂરી છે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે દોસ્તો તો આપણે પહેલા તો સૂત્ર હતું T=2πm/qB જે આપણે સૂત્ર ભણી ગયા આપણું પહેલું સમીકરણ હતું કે T=2πm/qB બી ને કરતા કરો દોસ્તો તો B=2πm/q×T લખાય પણ 1/T ની જગ્યાએ આપણે મ્યુ લખતા હતા તો B=2πm/μ/q લખી શકાય વેલ્યુ મૂકી દો દોસ્તો તો 2 ના 2 પાઈ ની જગ્યાએ 3.14 m એટલે પ્રોટોન નો દર જે આપેલો છે 1.67 × 10^-27 મ્યુ મ્યુ ની વેલ્યુ 10 × 10^6 ભાગ્યા q એટલે વિદ્યુત ભાર પ્રોટોન નો વિદ્યુત ભાર કેટલો તો 1.6 × 10^-19 ઓકે દોસ્તો તો આપ આપના કેલ્ક્યુલેટર ની અંદર ગુણાકાર કરી શકો છો હું પણ મારા કેલ્ક્યુલેટર ની અંદર કરું છું દોસ્તો આપ કેલ્ક્યુલેટર ની અંદર ગુણાકાર કરશો 2 × 3.14 × 1.67 × 10/1.6 તો મને અહીંયા જવાબ મળે છે દોસ્તો 65.822 મને અહીંયા જવાબ મળે છે 65.822 આપ જોઈ શકો છો તો જે જવાબ મળ્યો હું લખી દઉં છું 65.822 × 10^ મેળવવાની છે તો આ -19 ઉપર જશે એટલે +19 19 ને 6 = 25 -27 = 25 જાય એટલે 10^-2 ડાબી બાજુ માં આવો એટલે બે ટર્મ પ્લસ થશે માઇનસ પ્લસ નીકળી જશે એટલે 0.658 8 છે તો આગળ એક ઉમેરી જશે શું થશે B=0.66 ટેસ્લા તો કેટલું ચુંબકીય ક્ષેત્ર જરૂરી છે તો આપણે ઉધી કાઢ્યું B=2 કેટલો જવાબ મળ્યો 0.66 હવે દોસ્તો આગળ લખેલું છે કે જો ડિશની ત્રિજ્યા 60 સેન્ટીમીટર હોય ડિશની ત્રિજ્યા કેટલી આપેલી છે 60 સેન્ટીમીટર અહીંયા લખી દો કે R=60 સેન્ટીમીટર સેન્ટીમીટર ને મીટરમાં ફેરવું તો 0.6 મીટર
હોય તો આ પ્રવેગક વડે ઉત્પન્ન થયેલ પ્રોટોનની કિરણાવલીની ગતિ ઊર્જા શોધો. આપણે ગતિ ઊર્જા શોધવાની છે, તો ગતિ ઊર્જાનું સૂત્ર E=1/2mv² છે. તો એના પહેલા v શોધવો પડશે. તો v = દોસ્તો r ઓમેગા સૂત્ર છે આપણી ભાઈ, v = r ઓમેગા. તો r m 9 અને ઓમેગા ની જગ્યાએ 2 pi mu લખાય. r ની જગ્યાએ દોસ્તો મૂકીએ કો 0.6, 2m9 पाई ની જગ્યાએ 3.14 અને મ્યુ ની જગ્યાએ 10 ગુણ્યા 10 ની 6 કાટ લખી શકો. તો લખો 10 ગુણ્યા 10 ની 6 કાટ. ઓકે દોસ્તો, આપણે કેલ્ક્યુલેટર ની અંદર ગુણાકાર કરશો તો 0.6 ગુણ્યા 2 ગુણ્યા 3.14 ગુણ્યા 10. તો અહીંયા મને જવાબ મળે છે 37.68. આપ જોઈ શકો છો મને અહીંયા જવાબ મળે છે 37.68. તો અહીંયા લખી દઉં છું 37.68 ગુણ્યા 10 ની 6 ઘાત v છે, એટલે એકમ મીટર પ્રતિ સેકન્ડ. ચલો આપણે v તો મળી ગયો દોસ્તો. ઓકે, હવે આપણે શું કરીએ છે, ઊર્જા પ્રોટોનની કિરણાવલી ગતિ ઊર્જા શોધી છે. ગતિ ઊર્જાનું સૂત્ર E=1/2mv² તો લખો E=1/2mv² 1/2 ના 1/2 m ની જગ્યાએ 1.67 ગુણ્યા 10 ની -27 અને v ની જગ્યાએ 37.68 લખી શકો. 37.68 ગુણ્યા 10 ની 6 એનો શું થઈ જશે સ્ક્વેર. તો હવે આપણે કેલ્ક્યુલેટર ની અંદર ગુણાકાર કરશું. 1.67 ગુણ્યા 37.68 ગુણ્યા 37.68 કેમ બે વખત ગુણાકાર કરીએ દોસ્તો, વર્ગ છે એટલે ભાગ્યા 2. તો જવાબ મળશે 1185.51. અહીંયા મને જવાબ મળે છે 1185.51 1185.51 ઘાત મેળવી લો દોસ્તો. તો 10 ની 6 કા 6 2 12 27 માંથી 12 જશે એટલે 15. તો 10 ની -15 જૂલ. આ તો આપણને જૂલમાં મળ્યો, પણ મેગા ઇલેક્ટ્રો વોલ્ટમાં શોધવા માટે આપેલું છે કે 1 મેગા ઇલેક્ટ્રોન બરાબર 1.6 × 10 ની -13 જૂલ. તો 1 જૂલ બરાબર કરવા દે 1.6 × 10 ની -13 વડે શું કરવા પડે, ભાગવા પડે. તો હું અહીંયા ભાગી દો કે બરાબર 1185.51 × 10 ની -15 ભાગ્યા 1.6 × 10 ની -13 મેગા ઇલેક્ટ્રો વોલ્ટ. તો આપણે 1185.51 ને 1.6 વડે ભાગીશું દોસ્તો. તો અહીંયા હું ભાગું છું 1185.51 ભાગ્યા 1.6, તો મને જવાબ મળે છે 740.94. આપ જોઈ શકો છો, તો મને અહીંયા જે જવાબ મળ્યો એ લખી દઉં છું 740.94. -13 ઘાત ઉપર જશે એટલે પ્લસ, 15 માંથી 13 જાય એટલે 10 ની -2, બે ટર્મ ખસાડો તો શું થશે 7.4 મેગા ઇલેક્ટ્રો વોલ્ટ. તો કેટલી ગતિ ઉર્જા મળશે, 7.4 મેગા ઇલેક્ટ્રો વોલ્ટ. તો દોસ્તો આવા દાખલા ઘણા પૂછાઈ શકે છે. ઓકે દોસ્તો, હવે આપે શું કરવાનું છે કે ઘરે 10 મેગા હર્ઝ ની જગ્યાએ 20 મેગા હર્ઝ, 10 મેગા હર્ઝ ની જગ્યાએ 20 મેગા હર્ઝ અને 60 સેન્ટીમીટર ની જગ્યાએ 80 સેન્ટીમીટર, 60 સેન્ટીમીટર ની જગ્યાએ કેટલા 80 સેન્ટીમીટર લઈ અને દાખલો ગણવાનો છે, એટલે આપણને પૂરેપૂરી પ્રેક્ટિસ થઈ જશે અને આપણને આપણો જે એક્ઝામ્પલ છે એ પાક્કો આપણને આવડી જશે. ફરીથી બોલું છું દોસ્તો, ધ્યાન રાખજો કે અહીંયા જે 10 મેગાહર્ઝ છે, સાયક્લોટોનની દોલનની આવૃત્તિ 10 મેગાહર્ઝ છે, તેને 20 મેગાહર્ઝ અને જે ત્રિજ્યા 60 સેન્ટીમીટર છે એને 80 સેન્ટીમીટર લઈ આખે આખો દાખલો આપણે ગણવાનો છે. ઓકે દોસ્તો, એટલે આપણે પૂરેપૂરો મહાવરો થઈ જાય. ઓકે દોસ્તો, દોસ્તો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.